ઘણા લોકો વારંવાર આવતી હિચકીથી પરેશાન થઈ જતા હોય છે, ત્યારે આજે આપણે હિચકીને દૂર કરવાના ઘરેલું ઉપાયો વિશે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે .comમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું હિચકી વિશે. જી હા, ઘણા લોકો વારંવાર આવતી હિચકીથી પરેશાન થઈ જતા હોય છે, ત્યારે આજે આપણે હિચકીને દૂર કરવાના ઘરેલું ઉપાયો વિશે વાત કરીશું. હિચકી એક પ્રકારની સમસ્યા છે અને તે ક્યારેય પણ આવે છે. ઘણીવાર હિચકી 2 થી 4 વાર આવ્યા પછી બંધ થઈ જાય છે, પરંતુ ઘણીવાર બંધ થવાને બદલે વારંવાર આવતી હોય છે. તેને કારણે ઘણા લોકો પરેશાન થઈ શકે છે અને આ હિચકી આવવાના પણ ઘણા કારણ જોવા મળી શકે છે. હેલ્થ એક્સપર્ટના જણાવ્યા અનુસાર હિચકીને રોકવા માટે આપણે 1 ગ્લાસ નવશેકા પાણીમાં 4 થી 6 ફુદીનાના પાંદડાનો રસ મિક્સ કરીને પી લેવું જોઈએ. આનાથી પણ રાહત મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ લીંબુની, તો લીંબુ પણ તમને તેમાં ખૂબ જ મદદ કરી શકે છે. હિચકીની સમસ્યા જલ્દી રાહત મેળવવા માટે તમારે 1 ગ્લાસ નવશેકા પાણીમાં લીંબુ નીચોવીને પી લેવું જોઈએ. તેને પીધા પછી થોડીવારમાં તમને અસર જોવા મળી શકે છે. તમારા શરીરને ફિટ રાખવામાં તમારી મદદ કરે છે આ પાણી. પાચન સંબંધિત સમસ્યાઓમાંથી પણ રાહત મેળવવા માટે આ પાણી ખૂબ જ ફાયદાકારક હોય છે. ત્યારબાદ વાત કરીએ સૂંઠ અને હળદરની, તો સૂંઠ અને હળદર હેડકી એટલે કે હિચકી માટે ખૂબ જ અસરકારક ઉપાય છે. જ્યારે પણ તમને વારંવાર હિચકી આવે ત્યારે તમારે 1 ચમચી સૂંઠ અને હળદર પાવડરને પાણીમાં મિક્સ કરીને પીવું જોઈએ. તેને પીવાથી પણ ઘણી રાહત થઈ શકે છે. તે તમને તમારી હિચકીની સમસ્યાને ખૂબ જ ઝડપથી દૂર કરવામાં પણ મદદ કરી શકે છે. તે તમારા પેટને સાફ કરવામાં પણ મદદરૂપ સાબિત થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ મધની, તો મધનું દ્રાવણ બનાવીને પાણી સાથે પીવાથી વારંવાર આવતી હિચકી આવવાની સમસ્યા ઘણી હદ સુધી દૂર થઈ જશે. તે સમસ્યામાંથી તાત્કાલિક રાહત આપવાનું કામ કરે છે. મધ તમને ઘણી બીમારીઓને દૂર રાખવામાં પણ ઘણી મદદ કરે છે. ત્યારબાદ વાત કરીએ આદુવાળી ચાની, તો આદુવાળી ચા પીવાથી પણ હિચકીની સમસ્યાને દૂર કરી શકાય છે. ચાનો સ્વાદ વધારવા માટે આદુ ઘણા રોગો સામે પણ ખૂબ મદદ કરે છે. 1 થી 2 ટુકડા આદુના મોઢામાં રાખીને ચૂસવાથી ઘણી બીમારીઓ દૂર થઈ જાય છે. આમ અહીં જણાવી તે વસ્તુઓનું સેવન કરવાથી હિચકી દૂર કરવામાં મદદ મળી શકે એમ છે.